હેલો દોસ્તો, મારું નામ છે ગણપત. આજે તો તમને ખબર છે, આજે તો રવિવાર છે. આજ તો બહુ સરસ વાતાવરણ છે. તો મને વિચાર આવ્યું કે આપણે માટીના ગણપતિ દાદા બનાવીશું. તો ચલો મારી સાથે. પહેલા આપણે માટી લેવા જઈશું અને આમાં ભરશું. તો ચલો પહેલા માટી લેવા જઈએ. સરસ છે. જો અહીંયા આપણે માટી ભરશું, પણ હું નહીં ભરું, મારા હાથ ગંદા થાય એટલે પપ્પા ભરશે. વિહાન ક્યાં છે માટી? તું ભરી લઈશ વિહાન માટી? તું ભરી લઈશ? ન બગડે. ચાલો હાલ ભરવા મળો. હાલો ઉભો રહેજો. ભલે હાલ મારે કહું. ભરી લો. હાલ વિહાન ભરવા મળો ફટાફટ. હાલો હજી ભરી લે. હજી ભરી લે. ભરી લે. હજી ભરો. હાલો ભરાઈ ગયા છે ફૂલ અને હાથ પણ બહુ ગંદા થશે. હવે આપણે ગણપતિ દાદા બનાવશું. કે ચલો તો કઈ સાઈડ અહીંયા બનાવીએ. અહીંયા સારી જગ્યા છે. અહીંયા બનાવીએ. હા બસ બેસી જાવ. કેટલી બધી માટી ભરાઈ ગઈ છે. હવે આપણે ચલો ગણપતિ દાદા બનાવવાનું શરૂ કરીએ. ઓકે ચલો. પાણી નાખશું ને દાદાને પલાળીશું અને પછી ગણપતિ દાદા બનાવશું. માટી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગણપત દાદા બનાવવાનું શરૂ કરીશું. પોચું લાગે. પેલા ગોળ નહીં કરવાનું, પછી મારો વિચારમાં પહેલા નહીં. સાબુ લેતો ને કપ જેવું ભરે. ઘરમાં કેમ બનાવ્યો એ રીતનો ગારો રાખો.
શણગાર કરવાનો છે. જો આપણા ગણપત દાદા રેડી થઈ ગયા છે. એને હવે થોડોક શણગાર કરવાનો છે આખું ને એવું. એ આપણે કાલે કરશું. સુકાઈ જાય પછી કરશું. લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બાય બાય. તમને સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.